要去南无观音真道。咱们干嘛去？这他妈啥呀？去他妈干的！来人，快点过去！咱们他妈的过去那上班嘛？我，这他妈的上班嘛？喂，打卤肉好，那个打卤肉，就给来那个都好卤菜。पर गुताल बहुत खोटू है, गुताल ये नाम ही खराब, वर्ताल हारू, नहीं समझे, समझे? ये लड़के बोलो सारा समझो सही हो, ये ना तो तालच खराब, मतलब पची, क्या ना आवे, अने अने चार पीढ़ी वेस्टेज होए, हाथ पीढ़ी वेस्टेज होए, ये लोग पचे बेचवाने शुरू करे, पहली बिचारी एम क्या क्या मारो वालो क्योंकि जुहान वाले जोड़े, अने जीवी जाए एम, अने जीवी जाए પણ એ પછી જીવી જાય એટલે તમે સમજ્યા ને એ જીવનમાં કઈ અર્થ હોતો નથી એટલે બાળકના વર્ષો વૈતરું કરો એમ પાછા છોકરા પેદા થાય એક બે ત્રણ ચાર પાંચ છ ટુકડી તૈયાર કરે ફૂટબોલ ટીમ પપ્પા મમ્મી મમ્મીના કઈ ઠેકાણા ના એકદમ હુકલી પાતળી પર માર જેવી પવન આવે તો ઉડે એવી મમ્મી હોય બાપા હોય દાઢીના પૈસા ના હોય દાઢી કરાવવાના પૈસા ના હોય એવો બાપ હોય અને છોકરા પછી મોટા થાય જાઓ રમવા જાઓ જાઓ રમવા જાઓ બધામાં કેટલું રમે ઘરમાં આવે પછી મમરા ખવડાવે લો મમરા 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 માંથી અક્કલ ક્યાંથી આવે મમરા ખાય થોડું અક્કલ આવે એટલે પછી પાંચમાં છઠ્ઠામાં નાપાસ થઈ જાય અને પછી એ જતા રહો કામ કરવા જાઓ કામ કરવા એમ કરતા કરતા માણસ 60 વર્ષ નો થાય છોકરાના છોકરા થઈ જાય એટલે એનું જીવન શરૂ થાય મંકીનું વાંદરાનું ટ્રિક્સ મારે બધી 70 વર્ષ થાય હે ને અને પછી જો 70 માં પોક્યો પછી ના જો ચાલુ થયા કોને હા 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 ગડ્ડા તો બોલતા જ નહીં જેના માથા પર વાળ છે ને ધોળા એ તો ભાઈ મોઢું જ ના ખોલતા કારણ કે તમે તમારા ઘરની અંદર જ પારકા થઈ જાઓ છો હા તમારા ઘરની અંદર જ અને નથી થયા એ થશો વાત જો નથી થયા એ થશો તમારા ઘરની અંદર જ તમારો છોકરો કહેશે બાપા તમારે બોલવાનું નહીં અત્યાર સુધી એ બોલતો હતો તને એને જેને બોલતા કર્યો એને તારે એવું કહેવું પડે કે બાપા તમે બોલશો નહીં પણ બાપા એ બિચારા એ સાંભળવું પડે જે નાખશો એ ખાશો કૂતરા ગીરીત થઈ ને કૂતરાને જે નાખો છો એ કૂતરા ખાય છે કોઈ દિવસ બાપાની ચોઈસ કરી બાપા આજે તમારે શું ખાવું છે કોઈ છોકરામાં તાકાત છે બાપાને પૂછવાની કે બાપા તમારે શું ખાવું છે તો કે એની તાકાત એને બૈરીને કઈ કહેવાની એની બૈરી આપતી હોય જે ખાતો હોય તો એના બાપની આગળ એની ક્યાં તાકાત છે કહેવાની કે બાપા તમારે શું ખાવાનું જોઈએ છે એમ અને આ છે સંસાર આચા સંસાર તમારા ઘરની અંદર જ્યારે તમે પહેલા આવતા હતા ને ઠેલી લઈને છોકરા દોડતા દોડતા હતા બાપા શું લાયા બાપા શું લાયા બાપા શું લાયા અને બાપા તે વખતે ઠેલી આપતા હતા અને તરત જ પાણી હાજર થતું હતું ચાર વાર પાણી માગો અને પાંચમી વાર અડધું ઢોળાતું ઢોળાતું પાણી જ્યારે તમારા હાથમાં આવે તમારે સમજવાનું કે આ કૂતરાના વર્ષો આપણા ચાલે છે શું કરે રાજનગર વાળા એ માગ્યા એટલે ભગવાન તો વિષ જ આપતો હતો ભગવાન કઈ વધારે વર્ષ તમને આપવા માંગતો હતો નહીં ભગવાન તો વિષ જ આપવા માંગતો પણ પેલો માગી લાયો આપો પડે જ ના લઈ લે ભગવાન કે છે વાંદરાને આપો વાંદરાને લઈ લીધા તો કૂતરાને શું કરો બાકી રાખો છો એ આપો અને પ્રભુ કે છે તો થાશ તું અને પછી પોતાની પથ્થરખાંડી એને પોતે માનસે પોતે પથ્થરખાંડી નાખી એટલે મારા ભાઈઓ આ માટે આપણી પાસે એક અગત્યની વસ્તુ છે અને એ છે જ્ઞાન પહેલાનો પેલો માર્ગ જો કોઈ હોય તો એ છે જ્ઞાન માર્ગ અને જ્ઞાન માર્ગ આપણને શું કહે છે કથાઓમાં આપણને શું કહેવામાં આવે છે કે સમજો વિચારો આ બધું શું ચાલે છે સમજો વિચારો સંસાર કેવી રીતે ચાલે છે વિચારો કોણ કેવી રીતે જીવે છે વિચારો કોઈ લાંબુ જીવે છે કોઈ પહોળું જીવે છે અમારા હાથ તો બહુ લાંબા બહુ સરસ ડાન્સ કર તરત બહુ લાંબા હોય તો કોઈનું જીવન લાંબુ કોઈનું જીવન પહોળું અગત્યનું લાંબુંય નથી અગત્યનું પહોળું નથી સૌથી અગત્યનું જીવન કયું છે કેટલું ઊંડું જીવન છે એક નર્મદા નદી એક છેડેથી બીજા છેડે 10 કિલોમીટર હોય પણ હુકી હોય તો એ નદી શા કામની ગમે એટલી પહોળી હોય તો બીજી નદી સાબરમતી બહુ લાંબી પણ લાંબી નદી શા કામની જો અંદર પાણી ના હોય તો
એના કરતા નદી કાંઠે બેઠેલો પેલો કુવો સારો જે ફક્ત 5 ફૂટ જ ઊંડો છે, પણ અંદરથી પારેવાને મનુષ્યને પાણી પીવા તો મળે છે. બોલાઈશું ભગવાન કી જય. વાળા ભાઈઓ, કેટલું લાંબુ જીવીએ છીએ અગત્યનું નથી, કેટલું ટૂંકું જીવીએ છીએ અગત્યનું નથી, કેટલું ઊંડું જીવીએ છીએ એ અગત્યનું છે. તમારા અસ્તિત્વથી કોઈનું ભલું થાય છે? તમારા અસ્તિત્વથી કોઈનું સારું થાય છે? તમારા હોવાથી કોઈનું ભલું થાય છે? કોઈ જાય દવાખાને ગયા કોઈને ખબર જોવા, અને દવાખાને તું ગઈ તાર ત્યાં આખું લિસ્ટ તૈયાર કર્યું, કોણ ના આવ્યું, મારું વાળું એ ખરું, તને દવાખાને મોકલી કોણ આવ્યા એ યાદ નથી, અને કોણ ના આવ્યા બરાબર યાદ હોય. તમારી બોન ના આવી, તમારી બોન ના આવી, અલ્યા પણ મારી માં આખો દાડો હતી કે નહીં, મારી બૈરી તારી જોડે આખો દાડો હતી કે નહીં, ફક્ત તારી બોન ના આવી એમાં તું આટલા બધા આંચકા મારે છે. મનુષ્યનો સ્વભાવ હોય ને ભાઈ, મનુષ્યનો સ્વભાવ એવો હોય છે કે જે નકારાત્મક વસ્તુ છે એને જ પકડે છે, એમ હકારાત્મકને પકડતો નથી. હકારાત્મકને પકડે તો પ્રોબ્લેમ જ ઉભો ના થાય એમ. ઓકે, કામ હશે નહીં આવ્યા હોય, શું કરીએ નહીં આવ્યા હોય, પણ એ આપણા મગજમાં આવતું નથી. આપણા મગજમાં ફક્ત નકારાત્મક ભરેલું હોય, અને આમ જો તમે કોઈ નકારાત્મક માણસના સંપર્કમાં આવી ગયા, તમારું આવી બન્યું, તમારી પથારી જ ફેરવી નાખે. આમના હુતા તો આમના હુતા કરી દે, ખબર છે કેમ? એ નકારાત્મક છે,